નાના નાના છોકરા હોય ને એટલે પછી ઓરિજિનલ ગાયનું દેશી ગીર ગાયનું દૂધ પીએ કેમ રડે આમ? પછી પંચરત્ન દૂધ ગાયનું, ભેંસનું, બકરીનું, ઘેટીનું, અને પછી એમાં કેમિકલ નાખે એટલે પછી છોકરો આવી રીતે રોવે. પછી છોકરું રડે એટલે પછી બાજુમાં કૂતરું ભાય, ત્યાં બાજુમાં પાછો ડાઘો બોલે. પછી કૂતરું ભાય ને એટલે પછી બકરી હલવાણી બોલે. બકરી બોલે એટલે વળી પાછી બિલાડી મોભારે ચડીને બોલે, મોઢામાં ઉંદરું લઈને. ઉંદરું દેખે એટલે બીજી બિલાડી ભાગ પડવા માટે બોલે, ભાઈ બે ઝઘડે. તો જગલ બિલાડો એ જગલ બિલાડો દેખે એટલે પછી નાનો વાસર હોય ને ભડકે એટલે પછી એ બોલે. તમારે કૂતરો પાછું બખોલમાં કૂતરો અંદર લઈને જર્સી ટોપી તો કઈ ન હોય એટલે ઉકેડામાંથી નીકળે હતી. પછી એમ રડે, ઠાર લાગે કે ઠંડી લાગે, બહુ ઠંડી લાગી ગઈ. પછી કૂતરું રડે એટલે પછી 12 વાગે ને એટલે મોરલો બોલે. પછી વૃક્ષ માંથી ઉડે ને